હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા લોકોનું મારી ચેનલમાં લાઈફ વિથ નેહા. તો આજે આપણે બનાવવાના છે યમી રાજમા રેસીપી. તો ચલો શરૂ કરીએ. તો એની માટે આપણે અહીંયા રાજમા લીધા છે. આ રાજમા જે છે ને એ વ્હાઈટ રાજમા આવે છે ને આપણે એ લેવાના છે. ઓકે, તો આપણે તમારે જેટલી ક્વોન્ટિટીમાં લેવાના હોય તે જેટલા તમારા ઘરે પર્સન હોય એ ક્વોન્ટિટીમાં આપણે લઈ લઈશું અને એને જેટલે આપણે રાજમા લીધા હોય એનાથી આપણે વધારે પાણી એડ કરીને એને ઢાંકીને સરસ 6 થી 7 કલાક માટે સોક થવા માટે મૂકી દેવાના છે. તો એ રીતે જ્યારે આપણે મૂકીશું ત્યારબાદ 7 કલાક પછી આપણા રાજમા આવી રીતે દેખાશે, એકદમ મસ્ત ફૂલીને મોટા પણ થઈ ગયા હશે. હવે એને આપણે બોઇલ કરવા મૂકવાના છે. તો અહીંયા આપણે કુકરના અંદર પાણી એડ કરી દીધું છે. થોડુંક જ પાણી એડ કરવાનું છે આપણે 2 ગ્લાસ જેટલું, અને એની નીચે એક પ્લેટ મૂકી દેવાની છે. ઓરલ્સ તમારી પાસે કાંઠલો હોય તો તમે એ પણ મૂકી શકો છો. એના ઉપર આપણે એક તપેલીની અંદર રાજમા મૂકી દઈશું અને એની ઉપર એક પ્લેટ ઢાંકીને એને બોઇલ થવા દઈશું. તો અહીંયા મેં જે રાજમા કૂક કર્યા છે એને મેં 4 સીટી લગાવી હતી, કેમ કે આપણે એને સોક કરીને રાખેલા હતા, અને જો તમે સોક ના કર્યા હોય તો તમે 7-8 સીટી લાગશે એને કૂક થવામાં. તો અહીંયા આપણા રાજમા જે છે એ બહુ જ પરફેક્ટલી કૂક થઈ ગયા છે, જોઈ શકો છો તમે લોકો. તો બસ આ રીતના રાજમા તમે પણ કૂક કરી લેજો. એન્ડ અહીંયા આપણે સબ્જી લીધી છે, એક ટામેટું લીધું છે અને 2 આપણે ડુંગળી લીધેલી છે. હવે મીડિયમ સાઇઝનું ટામેટું અને નાની નાની ડુંગળી લેવાની છે અને એની આપણે પ્યુરી બનાવી દેવાની છે. તમે કોઈ પણ ક્વોન્ટિટી લઈ શકો છો. 2 ટામેટાં 1 ડુંગળી પણ લઈ શકો છો અને બંને સેમ ક્વોન્ટિટીમાં પણ લઈ શકો છો. ઓકે, તો એને આપણે મોટું મોટું ચોપ કરીને મિક્સર જારની અંદર લઈ લીધેલું છે. બંનેને લઈ લેવાનું છે અને એની આપણે મસ્ત સરસ એકદમ સોફ્ટ સ્મૂધ પ્યુરી બનાવી દેવાની છે. બસ, તો અહીંયા આપણી પ્યુરી બની ગઈ છે, રાજમા પણ કૂક થઈ ગયા છે. તો ચલો બનાવી દઈએ સબ્જી ફટાફટથી. તો એક કઢાઈ લઈશું, એની અંદર આપણે ઓઇલ એડ કરી દેવાનું છે. તો રાજમા બનાવી રહ્યા છે તો થોડુંક ઓઇલ તો એની અંદર વધારે જશે, તો ડેફિનેટલી આપણે 2 થી 3 ચમચી જેટલું, મોટી ચમચી જેટલું ઓઇલ એડ કરીશું એની અંદર. ઓઇલ ગરમ થાય એટલે એની અંદર આપણે 1 ચમચી રાઈ એડ કરવાની છે, 1 ચમચી આપણે જીરું એડ કરીશું અને થોડીક એટલે 3 થી 4 ચપટી જેટલી આપણે એની અંદર હિંગ એડ કરવાની છે. ત્યારબાદ આપણે જે ડુંગળી અને ટામેટાની પ્યુરી બનાવેલી હતી તે એની અંદર એડ કરી દઈશું અને એને મસ્ત રીતે મિક્સ કરી દેવાની છે. તો આ પ્યુરીની અંદર તમે રિચનેસ લાવવા માટે એની અંદર કાજુ પણ એડ કરી શકો છો એન્ડ પનીર પણ એડ કરી શકો છો. જેવી તમારે એની અંદર ઇનોવેશન્સ કે કોઈ પણ અલગ રીતે એને બનાવી હોય તો તમે એને ટ્રાય કરી શકો છો. હવે ગ્રેવી મિક્સ થઈ ગઈ છે, એની અંદર આપણે લીલું મરચું જે છે એની પેસ્ટ બનાવેલી છે એ એડ કરી દઈશું, આદુની પેસ્ટ એડ કરી દેવાની છે અને લસણની પેસ્ટ એડ કરી દઈશું. અહીંયા આપણે લીલું લસણ લીધું છે, એની પેસ્ટ બનાવેલી છે એ જ એડ કરી દઈશું. બહુ જ ટેસ્ટી લાગે છે. તો વિન્ટર્સમાં બનાવતા હોય તો ડેફિનેટલી લીલું લસણ કોઈ પણ રીતે તમારે ખાવામાં એડ કરી શકો છો અને એ સ્વાદિષ્ટ પણ બહુ લાગે છે. સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને આપણે એકદમ થોડુંક 2 ચપટી જેટલું મીઠું એડ કરીશું. મીઠું એડ કરવાથી આપણી જે આ ગ્રેવી છે ટામેટાની એ બહુ જ સરસ રીતે કૂક થઈ જશે. તો એની માટે હવે આપણે એને ઢાંકીને થોડોક ટાઈમ માટે મૂકી દઈશું, જેથી એની અંદર જેટલો પણ વોટર કન્ટેન્ટ છે એ બધું એબ્ઝોર્બ થઈ જાય અને બળીને આપણી જે ગ્રેવી છે એ બહુ જ મસ્ત તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો થોડુંક જે પાણી છે એ એની અંદર હજી પણ છે જ. એ વખતે આપણે એની અંદર બધા મસાલા કરી દેવાના છે. તો મસાલાની અંદર આપણે 1 ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરવાનો છે. તીખું અને કશ્મીરી તમે બંને એડ કરી શકો છો. 2 ચમચી જેટલું આપણે એની અંદર ધાણા જીરું પાવડર એડ કરીશું. ધાણા જીરા પાવડરથી ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને જે બાકીનું મીઠું હતું જે આપણે રાજમા માટે એડ કરવાનું છે એ પણ આપણે એડ કરી દઈશું. સાથે આપણે અહીંયા 1 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું. બસ, હવે આટલા બેઝિક નોર્મલ મસાલા જે આપણે રોજ યુઝ કરતા હોઈએ છીએ ખાવાનામાં એ જ એડ કરવાના છે અને એનાથી જ આપણે એકદમ સ્વાદિષ્ટ રાજમા બનાવીને તૈયાર કરીશું. તો આ મસ્ત મસાલા મિક્સ થઈ ગયા છે. હવે એને ફરીથી આપણે થોડીક વાર માટે ઢાંકીને કૂક થવા દેવાનું છે. બહુ નહીં, બસ 2 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. એન્ડ કૂક થઈ ગયા બાદ અહીંયા આપણી જે ગ્રેવી છે એ પરફેક્ટલી રેડી થઈ ગઈ છે. તમે લોકો જોઈ શકો છો આજુબાજુથી એનું ઓઇલ પણ રિલીઝ થઈ ગયું છે અને એકદમ સ્મેલ પણ એની બહુ જ મસ્ત આવે છે. એટલે તમને આઈડિયા આવી જશે કે ગ્રેવી જે છે એ કૂક થઈ ગઈ છે. હવે એને મસ્ત રીતે મિક્સ કરી દેવાની છે એટલે ફરીથી બધા મસાલા જે છે એ બધા એકબીજાની અંદર બ્લેન્ડ થઈ જાય. અને ત્યારબાદ આપણે એની અંદર રાજમા જે આપણે બોઇલ કરીને રાખેલા છે તે એડ કરી દઈશું. તો છે ને એકદમ ઇઝી રેસીપી રાજમા બનાવવાની. હવે રાજમા એડ કરી દીધા પછી એને સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી રાજમા બધી ગ્રેવી સાથે કોટ થઈ જાય.
તો હવે રાજમાને એડ કર્યા બાદ આપણે એની અંદર થોડુંક પાણી એડ કરી દઈશું, જેથી રાજમા જે છે એ ગ્રેવી સાથે બહુ જ પરફેક્ટલી બ્લેન્ડ થઈ જાય એન્ડ કૂક પણ થઈ જાય. તો થોડુંક જ પાણી એડ કરવાનું છે, અડધો કપ જેટલું એડ કરીશું એન્ડ એને સરસ રીતે મિક્સ કરીને થોડીક વાર માટે આપણે એને કૂક થવા દેવાના છે. તો ઢાંકીને ઉકળવા દેવાનું છે, જેથી સબ્જી જે છે એ થોડીક ગાઢી પણ થઈ જશે અને એની ગ્રેવી જે છે એકદમ થીક થવા લાગશે. ઓકે, તો આ રીતે આપણે એને કૂક થવા દેવાના છે 5 મિનિટ્સ માટે બસ ખાલી. એન્ડ ધેન આપણી સબ્જી જે છે એ બહુ જ પરફેક્ટલી તૈયાર થઈ ગઈ છે. ગ્રેવી પણ તમે જોઈ શકો છો, એકદમ એની અંદર થિકનેસ, રિચનેસ બધું જ આવી ગયું છે. તૈયાર છે આપણા રાજમા. તો બસ એને સર્વ કરી દો એન્ડ તમે એની સાથે રાઈસ પણ ખાઈ શકો છો, પરાઠા ખાઈ શકો છો, રોટલી ખાઈ શકો છો, મસ્ત ફુલકા જે પણ તમને ભાવે તે ખાઈ શકો છો. એને આપણે ગાર્નિશ કરી દઈશું કોરિએન્ડરથી એટલે ધાણાથી. તો આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો ડેફિનેટલી કરી જ દેજો દોસ્તો. અને મળીશું તમને લોકોને નેક્સ્ટ રેસીપીમાં, નેક્સ્ટ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.